વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે નાળિયેરની બરફી બનાવીશું। આજે આપણે ફ્રેશ નાળિયેરનો યુઝ કરીને બરફી બનાવીશું। આપણે માર્કેટથી બરફી લાવીએ તો તેમાં કેવું ઇન્ગ્રેડિયન્ટ્સ વપરાય છે તે આપણને ખબર પણ નથી હોતી અને તે કેટલી સફાઈથી બને છે તે પણ ખબર નથી હોતી। તો તેની જગ્યાએ આ મીઠાઈ ઘરે જ બનાવીએ। તો તેના માટે એક નાળિયેર લીધેલું છે, અડધો કપ દૂધ, 1/4 કપ ખાંડ, ચપટી એલચી પાવડર અને 2 ચમચી મલાઈ। આ રીતે તાજું નાળિયેર લેવાનું છે। નાળિયેરને તોડી નીકાળી તેની છાલ નીકાળી લેવાની છે, ત્યારબાદ તેને ધોઈ લેવાનું। હવે આપણે નાળિયેરના આ જે બ્રાઉન પાર્ટ હોય તેને નીકાળી લઈશું। તેને તમે ચપ્પુથી આ રીતે નીકાળી શકો છો। આ જ રીતે આપણે બધા જ નાળિયેરમાંથી બ્રાઉન પાર્ટ નીકાળીને તૈયાર કરીશું। હવે નાળિયેરમાંથી બ્રાઉન પાર્ટ નીકાળીને તૈયાર છે। હવે તેના ટુકડા કરી લઈશું। આ જ રીતે બધા જ નાળિયેરના ટુકડા કરીને તૈયાર કરી લઈએ। બધા જ નાળિયેરના પીસ થઈને તૈયાર છે। મિક્સર જાર લઈશું, તેમાં નાખીશું, તેને ગ્રાઇન્ડ કરી લઈએ। હવે આ નાળિયેર ગ્રાઇન્ડ થઈને તૈયાર છે। એક નાળિયેરમાંથી 1 કપ છીણ તૈયાર થાય છે અને તમે 2 નાળિયેર લો તો 2 કપ છીણ તૈયાર થશે। અત્યારે આપણે 1 નાળિયેર લીધેલું છે। આ રીતે આપણે નાળિયેરનું છીણ તૈયાર કરી લીધેલું છે। હવે નાળિયેરનું છીણ આપણે એક કડાઈમાં નાખીશું। ફ્લેમ સ્લો રાખીને 2 થી 3 મિનિટ માટે શેકી લઈએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। આ જ રીતે હલાવતા આપણે નાળિયેરને 2 થી 3 મિનિટ માટે સ્લો ગેસ પર શેકીને તૈયાર કરી લીધેલું છે। હવે તેમાં અડધો કપ ફૂલ ફેટ દૂધ નાખીશું, મિક્સ કરી લઈએ। 2 કપ નાળિયેરનું છીણ લીધેલું હોય તો તમે 1 કપ દૂધ નાખી શકો છો। 2 ચમચી મલાઈ નાખીશું। આની અંદર ઘી અથવા તો કન્ડેન્સ મિલ્ક પણ નાખી શકાય છે, પણ અત્યારે આપણે મલાઈ નાખી રહ્યા છીએ। હવે ફરી તેને 2 થી 3 મિનિટ માટે શેકી લઈશું। અત્યારે આપણે મલાઈ નાખી છે તો ઘી નાખવાની જરૂર નથી। હવે તેમાં ખાંડ નાખીશું। અત્યારે મેં 1/4 કપ ખાંડ લીધેલી છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો। બધું જ બરાબર મિક્સ કરી લઈએ। આમાં ખાંડ નાખીએ એટલે તેનું પાણી બનશે, પાણી બરાબર બળે ત્યાં સુધી રહેવા દઈશું। આ રીતે જ તેને હલાવતા રહીએ। ખાંડ નાખ્યા બાદ તમે ગેસની ફ્લેમ હાઈ કરી શકો છો અને તમે લગાતાર હલાવતા રહો। બરફીનું મિશ્રણ તૈયાર થશે તો તે થીક થવા લાગશે। આ રીતે બરફીને બનાવવી ખૂબ જ આસાન છે। આ બહુ જ સોફ્ટ બને છે અને ટેસ્ટી પણ બને છે અને તે થોડા ટાઈમમાં બનીને તૈયાર થઈ જશે। અને જ્યારે પણ નાળિયેરની બરફી ખાવી હોય તો તે ફટાફટ બનાવીને ખાઈ શકાય છે। આ બરફી બનાવવી આસાન છે, તે 10 થી 12 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે। આ બરફીની અંદર માવો નાખવાની જરૂર નહીં પડે। હવે આ મિશ્રણ થીક થવા લાગ્યું છે। હવે તેમાં આપણે ઇલાયચી પાવડર નાખીશું, મિક્સ કરી લઈએ। ડ્રાયફ્રૂટ નાખવા હોય તો આ ટાઈમે ડ્રાયફ્રૂટ્સ પણ નાખી શકાય છે। ઇલાયચીનો ટેસ્ટ તમને ભાવતો હોય તો તમે નાખો, નહીં તો ન નાખો તો પણ ચાલે। હવે આ મિશ્રણ પેનથી અલગ થવા માંડ્યું છે। આ મિશ્રણ સેટ થવા માટે પણ તૈયાર છે। ગેસ બંધ કરી નીચે ઉતારી લઈએ। આ રીતે એક મોલ્ડ લીધેલું છે, તેમાં બટર પેપર મૂકી અને ઘીથી ગ્રીસ કરી લીધેલું છે। તમે કોઈ પણ મોલ્ડમાં નાખી તેની બરફી બનાવી શકો છો। હવે મિશ્રણ આપણે મોલ્ડમાં નાખીશું, તેને આ રીતે બરાબર સ્પેચુલાથી સેટ કરી દઈએ।
આ રીતે એકદમ સરસ રીતે સ્પ્રેડ કરીને તૈયાર કરી લઈએ. તો હવે આપણી બરફી એકદમ સરસ રીતે સ્પ્રેડ થઈને તૈયાર છે. હવે તેના ઉપર થોડી પિસ્તાની કતરણ નાખીશું. હવે તેને સ્પૂનથી આ રીતે થોડું દબાવી દઈએ. હવે આ બરફીને આપણે ઠંડી થવા દઈશું. ઠંડુ થાય ત્યારબાદ આપણે તેના પીસ બનાવીશું. હવે નાળિયેરની બરફી સેટ થઈને તૈયાર છે. કટ કરી લઈએ. જે સાઈઝના પીસ ગમે એ રીતે કટ કરીને તૈયાર કરીશું. કટ થઈને તૈયાર છે. તેને એક પ્લેટમાં લઈશું. બટર પેપર નીકાળી દઈએ. બરફીને આપણે એક પ્લેટમાં લઈશું. જુઓ અમારી બરફી એકદમ સોફ્ટ બનીને તૈયાર છે. પ્લેટમાં મૂકીશું. આ જ રીતે આપણે બધી જ બરફી એક પ્લેટમાં લઈ લઈશું. ઉપર બદામના પીસ મૂકી ગાર્નિશ કરી દઈએ. તો તૈયાર છે લીલા નાળિયેરની બરફી. આ નાળિયેરની બરફી ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને આ બરફી બનાવવામાં પણ આસાન છે અને તે 10 થી 12 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આમાં માવો ન નાખવો હોય તો પણ ચાલે અને એક તો તે બનાવવી પણ આસાન છે અને તેને ઘરે સાફ સફાઈથી બનાવી પણ શકાય છે. આપણે આની અંદર જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા હોય છે તે આપણને ખબર જ હોય છે. તો આ આપણા હેલ્થ માટે પણ સારી હોય છે. તો તમે પણ આ રીતથી લીલા નાળિયેરની બરફી જરૂરથી બનાવજો અને તમારે એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.